નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ કિલી ગુજરાતીમાં। તો આજે હું તમારી સાથે ડાંભાના શાકની રેસીપી શેર કરીશ। ડાંભાનું શાક છે તે ખૂબ જ સ્વાદિષ્ટ અને અનેક ગુણોથી ભરેલું છે। તેમાં ખૂબ જ પ્રમાણમાં રેસા હોય છે, ફાઇબર હોય છે, જે કોન્સ્ટિપેશનને એટલે કે કબજિયાતને દૂર કરે છે તેમજ આંતરડાને સાફ રાખે છે। તો ડાંભા આપણને જ્યારે પણ માર્કેટમાં મળે ત્યારે આપણે લઈ અને તેનું શાક બનાવવું જોઈએ। તે ખૂબ જ ઔષધિ ગુણોથી ભરપૂર હોવાને કારણે ખૂબ જ ઉપયોગી છે આપણા શરીર માટે। તો આ ડાંભાનો છોડ છે, તેના પાંદડા છે, તેની પણ ભાજી બને છે, ડાંભાની ભાજીનું શાક બને છે। અને તેનું જે આ સ્ટેમ છે નાની નાની, તેની જે વચ્ચેનો લાકડી જેવો પાર્ટ છે, આ પાર્ટ તેનું પણ શાક બને છે। તો આપણે જે આ વચ્ચેનો પાર્ટ છે તેનું શાક બનાવીશું। પાંદડાનું શાક આપણે અહીંયા આજે નહીં બનાવીએ। તો આ ડાંભો છે તે એકદમ ફ્રેશ છે અને હમણાં જ તોડેલો છે। હવે આપણે આ રીતે ડાંભાના પાન છે તેને અલગ કરી નાખશું। આપણે અહીંયા દાંડલીઓનું શાક બનાવવાનું છે, તો આ રીતે પાંદડા તોડતા જશું તો તેના રેસા પણ નીકળતા જશે, અને જેમ જેમ રેસા આ રીતે નીકળતા જશે તેમ તેમ આપણે આ રીતે દાંડલીને કાપતી રહેવાની છે। તો આ રીતે બધી જ દાંડલીના રેસા આપણે કાપી નાખવાના છે અને આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે। રેસા આપણે કાઢતા જઈશું જેથી દાંડલી છે તે સરળતાથી કપાઈ જશે। આ રીતે રેસા કાઢતા જવાના અને દાંડલીને કાપતા જવાનું છે। તો બધી જ દાંડલીઓ આ રીતે કાપીને પહેલાં તો તૈયાર કરી લેવાની છે। તો અહીંયા પાંદડા અને જે રેસા છે તે કાઢીને અલગ રાખી દીધા છે, અને આપણે જે ડાંભાની દાંડલીઓ હતી તે કાપી હતી તે પણ તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે તેનું શાક બનાવવા માટે કડાઈમાં 3 થી 4 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ સરસ મજાનું ગરમ થઈ જાય પછી આપણે તેમાં નાખીશું જીરું। તો જીરું પણ સરસ રીતે તતડી ગયું છે। તો હવે તેમાં લસણવાળી ચટણી નાખીશું। આ લસણવાળી ચટણી ગુજરાતના બધા જ ઘરોમાં વપરાતી હોય છે, જેમાં લાલ મરચું અને લસણ ખાંડેલું હોય છે। હવે ચટણી નાખી અને આપણે જે કાપીને ડાંભો રાખ્યો છે તેને પણ તેમાં નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે 3 થી 4 મિનિટ સુધી ડાંભો છે તે સોફ્ટ થોડોક થાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું। હવે આપણે તેમાં સૂકો મસાલો નાખી દઈએ। તો તેના માટે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, જે પ્રમાણે તીખાશ પસંદ હોય તે પ્રમાણે લાલ મરચાંનું પાવડર નાખવાનું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેવાનું। હવે બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી આ જે મસાલો નાખ્યો છે તેનો સ્વાદ ડાંભામાં બેસી જાય। તો બધી વસ્તુઓ આ રીતે મિક્સ કરતાં 2 થી 3 મિનિટ જેટલો સમય લાગ્યો છે। હવે આપણે તેમાં પાણી નાખીશું। તો અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે। હવે ઢાંકણને બંધ કરી અને શાકને આપણે ચડવા દઈશું। તો 4 થી 5 મિનિટમાં શાક છે તે સરસ મજાનું ચડી ગયું છે। તો હવે આપણે તેમાં ચણાનો લોટ નાખીશું। તો અહીંયા આપણે 4 થી 5 ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે। તો લોટ નખાઈ જાય પછી તરત જ શાકને હલાવતા રહેવાનું છે, જેથી તેમાં ગાંઠા રહે નહીં। તમને જો વધારે પડતું તીખું શાક પસંદ હોય તો તેમાં વધારે લાલ મરચાંનો પાવડર નાખી શકો છો। તો હવે આપણે તેને ઢાંકી અને 1 મિનિટ માટે ચડવા દઈશું, જેથી લોટ છે તે સરસ રીતે પાકી જાય। તો અહીંયા શાક છે તે સરસ મજાનું ચડી ગયું છે। હવે આપણે તેને એક વાટકામાં કાઢી લઈશું। અનેક ઔષધિ ગુણોથી ભરપૂર ડાંભાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો। એકદમ સરળ છે આની રેસીપી। તમે જો વધારે પડતા આમાં મસાલા નાખવા માંગતા હોય તો પણ નાખી શકો છો। આ શાક રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, રોટલી સાથે પણ ખાઈ શકો છો। જો તમને મારા આ ડાંભાના શાકની રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને મળતા રહે।